મોરબીમાં રહેતી અને કેટરર્સનો વ્યવસાય કરતી એક મહિલા ઉપર રાજકોટના કોઠારિયા રોડ પર રહેતા ઇકો કાર ચાલકે બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ જેતપુરના વીરપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી। વીરપુરની હોટલમાં બળાત્કારનો ભોગ બનેલ મોરબીની પરિણીત મહિલાએ નોંધાવેલ ફરિયાદને આધારે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેના પગલે રાજકોટના જિગ્નેશ ઉર્ફે ગોપાલ સરપદડિયા નામના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે અને તેની સામે બળાત્કાર તેમજ એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે। વીરપુર પોલીસ સ્ટેશનમાં 2 તારીખ 9/7/2018 ના રોજ સાંજના સમયે ફરિયાદી બેન અમારી પાસે આવ્યા અને એમણે ફરિયાદ હકીકત આપેલી કે છેલ્લા 4 મહિનામાં એમની સાથે 3 થી 4 વાર દુષ્કર્મ કરનાર અને અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચરનાર એક આરોપી વિરુદ્ધમાં એણે 376 અને એટ્રોસિટી એક્ટની અલગ અલગ કલમો મુજબ ફરિયાદ આપતા એક ગુનો રજીસ્ટર્ડ કરેલ અને એ ફરિયાદના આધારે આરોપીની અમે આજીડેની તપાસ કરી અને અમારા એસસી સેલના નાયબ પોલીસ અધિક્ષક સાહેબની સૂચના પ્રમાણે તપાસમાં રોકાયેલા ફરિયાદી બેનને સાથે રાખી એમનું મેડિકલ કરાવેલું છે। આરોપીને પણ ગણતરીના સમયમાં પકડી એને હાલ ગઈકાલે સાંજે અટક કરવામાં આવેલો છે।